Welcome to all of you, and specially welcome to Dr. Dilip Bhai Shah, who is a speaker of our today's webinar, and also welcome to Mrs. Usha Ben Shah, Dr. Puspa Ben Motiani, and Mr. Chatrabhuj Rajpara. We also welcome all the participants, eminent writers, and invited guests in our webinar. तो सभी को निवेदन है कि आप अपने फ़ोन या जिस किसी साधन से आज के कार्यक्रम में जुड़े हैं कृपया अपने माइक स्विच ऑफ रखें जिससे प्रोग्राम के बीच में कोई भी डिस्टर्बेंस ना हो. सो फर्स्ट ऑफ ऑल द पार्टिसिपेंट्स प्लीज़ कीप योर माइक म्यूट एंड ऑल्सो टर्न ऑफ योर वीडियो. तो आज का ये हमारा प्रोग्राम बुक लवर्स के लिए है. ये हमारा फर्स्ट सेशन है ऑन बुक रिव्यू. तो आज हम जो बुक रिव्यू करेंगे वो गांधी जी पे है. उसका नाम है गांधी जी नो विचार वारसो, जिसके लेखक है डॉक्टर दिलीप भाई शाह. वो आज हमें गांधी जी के विचारों के बारे में बताएंगे. तो आज का ये कार्यक्रम हम गांधी जी की ही एक प्रिय प्रार्थना से शुरू करेंगे और उसके बाद हम प्रोग्राम को आगे बढ़ाएंगे. Dristi
तो आज का ये कार्यक्रम हम आगे बढ़ाते हुए मैं डॉक्टर नेहल मैम साह से रिक्वेस्ट करती हूँ कि वो ऋतुजा चैरिटेबल ट्रस्ट के बारे में थोड़ा सा इंट्रोडक्शन दे। आज के कार्यक्रम में उपस्थित हमारे सभी प्यारे पार्टिसिपेंट्स को ऋतुजा चैरिटेबल ट्रस्ट की तरफ से बहुत बहुत हार्दिक स्वागत है। मैं डॉक्टर नेहल शाह आप सबका तहे दिल से आज के कार्यक्रम में स्वागत करती हूं और आशा रखती हूं कि हमारी एक ये नई पहल है बुक लवर्स क्लब, जिसका हमने नाम रखा है पुस्तक मीमांसा। तो इसमें आप अचूक हमेशा से हर महीने उपस्थित रहेंगे और इस बुक लवर्स क्लब का आनंद उठाते रहेंगे। थोड़ा सा हमारी एनजीओ के बारे में बता दूं, हम रजिस्टर्ड एनजीओ हैं जो विमेन्स वेलफेयर के लिए काम करती हैं। विमेन्स एजुकेशन अवेयरनेस, उनके एम्पावरमेंट,
उनके स्वास्थ्य लक्षी कार्य करना चाहती हैं। हम अभी अभी कुछ ही महीनों से रजिस्टर हुए हैं और चाहते हैं कि हमारी इस पहल को आप सब आगे बढ़ाएं और हमें काफ़ी प्रोत्साहन मिलता रहेगा आप सब से। हाल हमारे क्या कार्यक्रम चल रहे हैं उसकी एक बहुत ही छोटी सी झलक आपको इस माध्यम से बताना चाहूँगी। हम लोग रिलैक्स एट ऋतुजा करके हर हफ्ते एक कार्यक्रम करते हैं जिसमें रात्रि को एक आधे घंटे के लिए गाइडेड रिलैक्सेशन किया जाता है और इसको डिप्रेशन और मानसिक बीमारियों से कैसे निपटा जाए उसके लिए हम ये छोटा सा कार्यक्रम करते हैं। पहले हमने ये हफ्ते में 3 दिन शुरू किया था पेंडेमिक की वजह से, अब हम एवरी फ्राइडे इसको करते हैं 9:30 से 10 के लिए। तो ये शुक्रवार को उपस्थित कार्यक्रम है जिसमें अगर आप भागीदार होना चाहें तो हम बुक लवर्स क्लब में इसकी लिंक आपको दे देंगे, आप इसके व्हाट्सएप ग्रुप में ज्वाइन हो सकते हैं। इसके अलावा हमारे जो अभी इस अक्टूबर महीने के कार्यक्रम हैं उसके बारे में आपको थोड़ी इंफॉर्मेशन दे देती हूँ। तो 4 अक्टूबर 4 अक्टूबर को 7 से 8 बजे तक हमने एक ट्रिनिटी वर्कशॉप रखा है जिसमें वर्ली आर्ट, उसके साथ योगा और साउंड हीलिंग सिखाया जाएगा। तो अगर इसमें भी आप जुड़ना चाहें तो हम आपको बुक लवर्स क्लब में इसका व्हाट्सएप ग्रुप का लिंक देंगे, आप शेयर कर सकते हैं जिन जिनको इसमें इंटरेस्ट है। सारे कार्यक्रम हमारे फ्री ऑफ कॉस्ट हैं। उसके बाद 8 से 10, क्योंकि ये अक्टूबर महीना मेंटल हेल्थ मंथ है, उस के हिसाब से हमने 8 to 10 अक्टूबर 7 to 8 PM 3 दिन हार्टफुलनेस मेडिटेशन रखा है जो डॉक्टर लता निंगू सिखाएंगी। उसके अलावा 10 अक्टूबर को शाम को डिप्रेशन की माहिती के लिए भी एक छोटा सा वर्कशॉप हमने रखा है। तो ये सभी चीज़ों का आप लाभ उठा पाएंगे। इसकी माहिती आपको ज़्यादा हम डिटेल में व्हाट्सएप ग्रुप में डाल देंगे। हमारा एक अपडेट्स है एट ऋतुजा व्हाट्सएप ग्रुप भी है जिसमें भी अगर आप चाहें तो आप जुड़ सकते हैं और आगे हमारे कार्यक्रमों की माहिती उस ग्रुप में हम डालते रहते हैं, तो उसकी वजह से आपको दूसरे काफ़ी सारे फ्री प्रोग्राम्स के बारे में बता दिया जाएगा। तो समय ज़्यादा नहीं लेते हुए मैं आज का कार्यक्रम आगे चलाने के लिए भूमि से रिक्वेस्ट करूँगी। थैंक यू एवरीबडी। तो आज हम प्रोग्राम को आगे बढ़ाते हुए अब मैं मिस्टर मिसेस उषाबेन साह को रिक्वेस्ट करती हूँ कि वो अपना इंट्रोडक्शन दे और इस क्लब के बारे में हमें आगे बताए। मित्रों, ऋतुजा एनजीओ तरफ थी योजायेल आ वेबिनार मां आप सबनु हार्दिक स्वागत छे। आजना शुभ दिने पूज्य महात्मा गांधीजीनी जन्म जयंती अने आपना भूतपूर्व वडाप्रधान लाल बहादुर शास्त्रीजीनी जन्म जयंती निमित्ते आपने एक सुंदर प्रोग्राम पुस्तक मीमांसानुं आयोजन करेलुं छे। आ वेबिनार मां पूज्य महात्मा गांधीजीना पुस्तक गांधीजीनो विचार वारसो जेना लेखक छे डॉक्टर दिलीप भाई शाह तेना विषे ज मीमांसा करवाना छे। आ पुस्तकनी विषय वस्तु लेखकना पोताना पुस्तक लखवाना अनुभवो विषय वातो थशे। जेमने आ पुस्तकनो अभ्यास कर्यो छे एवा बे महानुभावो डॉक्टर चत्रभुज भगवानजीभाई राजपरा अने डॉक्टर पुष्पाबेन मोतियानाना अभिप्रायो विषय पण जानीशुं अने अंतमां वेबिनारमां भाग लेनारा सभ्योनी प्रश्नोत्तरी पण लईशुं। हवे आपने वेबिनारनी शरूआत करीशुं। वेबिनारनी शरूआत पहेला आपणे आ पुस्तक मीमांसा क्लब शुं छे एनी माहिती पण मेळवशुं।
એ માહિતી અને પુસ્તક વિશેની માહિતી આપણે આપણા આજના જે ઓથર છે દિલીપભાઈ શાહ એમને જ વિનંતી કરીએ કે તેઓ જ હવે આપણને આજના પુસ્તક મીમાંસા ક્લબ વિશે પણ માહિતગાર કરે અને સાથે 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 એમનું જે પુસ્તક છે એના વિશે પણ આપણને થોડી માહિતી આપે. તો હું ઋતુજા ટ્રસ્ટ તરફથી ડૉક્ટર દિલીપભાઈ શાહને આવકારું છું. સાહેબ, આપ આપનું વક્તવ્ય રજૂ કરી શકો છો. વાચન ને વિચાર અને વર્તન પર ખૂબ જ ભાર મૂકેલો છે. આજે પુસ્તક મીમાંસા ક્લબ નું સ્થાપન કરવાનો વિચાર ઋતુજામાં સ્પષ્ટ થયો છે. મારા એ વિશે થોડું કહેવું છે કે આ ક્લબ નું ધ્યેય શું હોઈ શકે, એના કાર્યક્રમોમાં કોણ ભાગ લઈ શકશે, મતલબ લઈ શકો પ્રેરાય, અને એના કાર્યક્રમોનું માળખું કેવું હશે. આમ તો બધી ઘણી બધી ક્લબો અને ઘણા બધા પુસ્તકો પ્રચારના ઘણા બધા કાર્યક્રમો ચાલતા જ હોય છે, પણ અત્યારે આ દેશમાં અત્યારે વાંચનની જે કટોકટી છે, વાંચનારાઓની સંખ્યા ઘટતી જાય છે, અને આપણી ખાસ કરીને યુવાન પેઢી છે એને એ તરફ વાળવાની બહુ જ જરૂર છે, અને એનેથી પ્રેરાઈને આ એક નવો પ્રયોગ અમે એટલે ઋતુજા કરવા પ્રયાસ કરશે. એનો હેતુ એટલો જ છે કે આ એક જ્ઞાન ગંગાનો પ્રવાહ બધે પહોંચે, એ બીજું કે એનાથી લોકો વિચાર કરતા થાય, વાંચનથી વિચારની શક્તિ વધે છે. વિચાર કરશે તો માણસના વ્યક્તિત્વને અને એના વિચારના પોતાના અભિપ્રાયના ઘડતરમાં બહુ જ મોટો પરિવર્તન આવશે, ફેર પડી જશે. એટલે આ એક પ્રારંભ છે અને એનામાં બધા લોકો, યુવકો, યુવતીઓ, વિદ્યાર્થીઓ, પ્રૌઢો, રિટાયર્ડ લોકો, પ્રોફેસરો, માધ્યમમાં જે લોકો કામ કરતા, દરેકને આ પ્રવૃત્તિમાં જોવાનું, જોડાવાનું આમંત્રણ છે. હવે કાર્યક્રમ કેવો રહેશે? આમ તો અત્યારે દર મહિને એક વાર આપણે મળવું એવું વિચાર્યું છે. પાછળથી પછી જો જરૂરિયાત ઊભી થાય અને માંગણી થાય તો વધારી શકાય, પણ અત્યારે તો મહિને એક વાર મળવાનું વિચાર્યું છે. અને કાર્યક્રમનું માળખું અમે નક્કી નથી કર્યું, કારણ કે આ એક ઇવોલ્યુ પ્રોસેસ છે. એમાં લોકોની માગણી એટલે સભ્યોની માગણીને ધ્યાનમાં રાખીને પણ આ કાર્યક્રમને વિકસાવવા પ્રયાસ થશે. પરંતુ અત્યારે તો વિચાર એવો છે કે કોઈ લોકપ્રિય લેખકો હોય એમને આપણે બોલાવીએ, એમને લેખન પ્રક્રિયા વિશે પણ જાણીએ, અને લેખન એમનું જે પુસ્તક હોય એના વિશે કહે. બીજો એક એવો વિચાર છે કે આપણે કેટલા બધા પુસ્તકો જાતે વાંચી શકતા નથી, પણ કેટલા વિદ્વાનો છે કે એવા પુસ્તકો એ લોકો વાંચે છે. તો એ જે વિદ્વાન લોકો હોય, જેને બહુ ક્લાસિક પુસ્તકો જેને કહેવાય, એ વાંચ્યા હોય, એમાં પણ આપણે લોકોને અહીંયા વક્તાઓને આમંત્રિત કરીને આપણે જ્ઞાનનો લાભ લઈ શકીએ. ત્રીજી વસ્તુ છે, વિદ્યાર્થીઓ માટે પણ કારકિર્દી વિકાસ માટે ખૂબ જ સલાહ સૂચના અને માર્ગદર્શનની જરૂર છે, તો તે વિશે પણ એમાં આવી શકે. એમાં તમારે મોટિવેશનલ પ્રોગ્રામથી માંડીને કોમ્પ્યુટર ડેવલપમેન્ટ સુધી કે ડિજિટલ ડેવલપમેન્ટ સુધીની પણ વાતો આવે, એવા પ્રકારના લોકોને પણ એમના પુસ્તકો સાથે આપણે ઇન્વાઇટ કરશું. અને બીજું કે દેશ વિદેશમાં અત્યારે જે ચાલે છે, ખાસ કરીને ઇતિહાસ વિશે આપણને બહુ ઓછું જ્ઞાન છે. આપણને ગુજરાતના લોકોને ખાસ કરીને યુદ્ધના ઇતિહાસ તો ખબર જ નથી. તો એવા એવા વિષયો ઇતિહાસના જે હોય, જે આપણે ધ્યાનમાં હોય, જે આપણે વાંચી શકતા ન હોય, તેવા લોકોને આપણે બોલાવી શકીએ, તેવા પુસ્તકોનો આપણે અભ્યાસ કરીને વિચાર કરી શકીએ. એ ઉપરાંત આપણા જે આર્થિક સામાજિક જે અત્યારે પ્રવર્તમાન પરિસ્થિતિ છે એના વિશે આપણે જે મીડિયા વગેરેમાં આપણને જે મળે છે એ વિચારો છે,
તે બહુ સ્પષ્ટ હોતા નથી અથવા તો એ પ્રેરિત હોય છે. તો આપણે આપણા વ્યક્તિગત વિચારો વિકસાવી શકીએ એના માટે પણ જે સુપ્રસિદ્ધ પુસ્તકો મળતા હોય તો એના એની ચર્ચા એની વિચારણા એના વિદ્વાનો ને આપણે ભેગા કરીએ અને આપણે આર્થિક સામાજિક શૈક્ષણિક બધા વિસ્તારોમાં આપણું જ્ઞાન વધે અથવા આપણને એ જ્ઞાન ધરવાની પ્રેરણા થાય એક માત્ર આ સંસ્થાનો હેતુ છે. તો આ મને લાગે છે કે આ જે મેં કહ્યું છે એ પૂરતું છે અને એમાં જો પુરવણી કરવી હોય તો સંસ્થાના સંચાલકે પુરવણી કરી શકે છે. હવે બીજી એક વાત છે, જે મારા પુસ્તકની વાત તો હું કરવાનો છું તે પહેલા એક લેખકના અનુભવની વાત કરું છું. હું છેલ્લા કેટલાય વર્ષોથી આ લેખન કાર્યમાં વ્યસ્ત છું, ખાસ તો અંગ્રેજીમાં પુષ્કળ લખતો અને લખું છું અને મેં હમણાં એક પુસ્તક પ્રસિદ્ધ કર્યું છે ડેરી કોઓપરેટિવ ઉપર અને બીજું એક સીએસઆર ને રૂરલ ડેવલપમેન્ટ પર તૈયાર થઈને પ્રિન્ટમાં થશે આવી રહ્યું છે. એટલે અંગ્રેજીમાં લખવાનો મને અનુભવ છે પણ ગુજરાતીમાં લખવાનું મને બહુ અઘરું પડ્યું. ગુજરાતીમાં બે જ પુસ્તકો મેં પહેલા લખેલા, એક કે ગ્રામીણ ગ્રામ વિકાસમાં સ્વૈચ્છિક સંસ્થાઓ ગાંધીવાદી સ્વૈચ્છિક સંસ્થાઓનું પ્રદાન બહુ વર્ષો પહેલા લખેલું અને એક વખતે આ અમારી જે ગ્રામ અભ્યાસની શાખા છે એમાં ગ્રામીણ અર્થતંત્ર પર કોઈ પુસ્તક નહોતું તો તે ગ્રંથ નિર્માણ બોર્ડે આમંત્રણ આપેલું એ લખેલું. એ સિવાય મેં ગુજરાતીમાં બહુ ઓછું થોડો મેં ફાઇનાન્શિયલ એક્સપ્રેસમાં લખેલું, ત્યાર પછી મારો અનુભવ નહોતો. હવે હમણાં હવે એમાં હું વધારે લખું છું અને વધારે પ્રદાન કરવા પ્રયત્ન કરું છું. પણ મારે મારા આજે અનુભવ વિશે થોડીક વાત કરવી છે. પહેલી, જેને જો સારા લેખક થવું હોય તો એને પહેલા તો ખૂબ વિશાળ વાંચન હોવું જોઈએ, આપણા વિચારની વિસ્તૃતિકરણ કરવું હોય, સંવર્ધન કરવું હોય અને આપણે ઓરિજિનલ વિચારો કરવાનું શીખવું હોય તો વાંચન વિના એ શક્ય નથી. બીજી વસ્તુ શું છે, વાંચ્યા પછી પાછી નોંધ રાખવી પડે, એટલે તો વાંચેલું ભૂલી જવાય. ઘણું બધું વાંચીએ પછી કઈ યાદ ના રહે, એટલે એ પણ નોંધ રાખવાની આપણે પદ્ધતિ ને એ મહેનતનું કામ છે પણ બહુ જરૂરી છે. ત્રીજી વસ્તુ શું છે, જયારે આપણે કઈક લખવા વિચાર કરતા હોય, એ લેખ હોય કોઈ ગમે તે હોય, તો એમાં વિચારોની ગોઠવણી કરવી જોઈએ. આપણે છે ને ફૂલો બધા ઘણા હોય તો ફૂલની માળા કરવી હોય તો આપણે કઈ બધી એને દોરીમાં સાથે બાંધીએ છીએ તો એ ફૂલની માળા થાય ને, ને તો તૂટી જાય અને ફૂલ ફૂલ રહે માળા ન રહે. એવી રીતના વિચારોની ગોઠવણી કરવી પડે અને બીજી ભાષામાં કહીએ તો અને કોઈ પણ વિચાર કોઈ પણ લેખ લખવો હોય તો આપણે એનું ફ્રેમવર્ક નક્કી કરવું પડે. વી મસ્ટ હેવ એ ફ્રેમવર્ક ઓફ અવર વોટ એવર ધેટ વી વોન્ટ ટુ રાઇટ. બીજી વસ્તુ છે કે આમાં ભાષા પર બહુ કાબુ જોઈએ, ભાષા પર પુષ્કળ કાબુ જોઈએ. એટલા માટે કે એ તમે શું કહેવા માંગો છો એ જો વાચકને ન સમજાય તો તમારી બધી મહેનત નિષ્ફળ જાય. હવે ભાષા પરનો કાબુ એ કેવળ કે ભાષા ભણવાથી ના આવે, અનુભવથી આવે અને એની પ્રક્રિયા એવી છે કે એકદમ ધીમી છે. જેમ તેમ તમે લખો તેમ તેમ તમને સમજાય અને તો ખ્યાલ આવે કે આપણે લખ્યું છે તે લોકોને પહોંચ્યું છે. લખેલું જો લોકોને પહોંચતું ન હોય તો એ લખવાનો કોઈ અર્થ નથી. બીજું શું છે કે લખાણના મુદ્દા હંમેશા સંક્ષિપ્તમાં મુદ્દાસર હોવા જોઈએ. તમે ખૂબ લખવાની વાત કરો તો કોઈ નહીં વાંચે. આજે એક જમાનો એવો છે કે હવે લોકો 1.5 પાનનો આર્ટિકલ વાંચે છે પણ 10 પાનનો આર્ટિકલ નથી વાંચતા. 100 પાનની ચોપડી વાંચશે પણ 300 પાનનું પુસ્તક કોઈ નહીં વાંચે. એટલે ટૂંકમાં લખવાની આવડત આપણે કરવી પડે, શીખવી પડે તો જ આપણું લોકો વાંચશે. કારણ કે અત્યારે જે ટ્રેન્ડ છે મીડિયા અને ઇન્ટરનેટ વગેરેનો, એમાં આ તો છે ને તે સમય પાણી તરવાની આ પ્રવૃત્તિ છે. એના માટે આપણે આ કરવું પડે. બીજું શું છે કે જો એ જે પુસ્તકો જે હોય એ પ્રેસમાં જાય કે તમે છાપવા મોકલો, એ પહેલા બને એટલી વાર મુસદ્દા કરો. એવા કેટલાય લોકો છે, હું એક જ દાખલો આપું કે શ્રી અરવિંદે એમની સાવિત્રીના 50 વર્ષમાં અસંખ્ય ડ્રાફ્ટ કરેલા. એ તો બહુ મોટા
કવિને એમને તો માતાજીને કૃપા ભગવાનની કૃપા હતી, તો એવા મહાન વિદ્વાન લોકોએ પણ ઘણું ઘણું ડ્રાફ્ટિંગ કર્યું છે એમની પ્રોડક્ટ બહાર આવતા, એટલે એમાં બહુ ધીરજ માંગેલા છે. એક વખત તમે એક મુસદ્દો કરો ને તો તમને બહુ પ્રિય થઈ જાય, તમે એને એની પાછળ પડ્યો, ઇટ્સ લાઈક યોર ચાઇલ્ડ, તમારું બાળક થઈ જાય. એવું નહીં, એને આપણે વારંવાર સુધારવું પડે, જેટલી વાર સુધારે એટલી વાર સારું પડે, અને પછી જો કોઈ વાંચનાર મળી જાય તો બહુ જ બહુ ફેર પડી જાય. તમારા વિસ્તારમાં તમારા વિષયમાં કોઈ વિવેચક હોય, કોઈ સમજદાર, કોઈ વિદ્વાન હોય, કોઈ સ્કોલર હોય જેને તમારા જેવું કામ કર્યું હોય, એમાંથી તો કોઈ વાંચે ને તો બહુ જ બહુ ફેર પડી જાય છે. એવું મળવાનું બહુ મુશ્કેલ હોય છે, પરંતુ શોધી કાઢવું જોઈએ. અને એ લોકોની જો સેવા તમને મળે ને તો તમારે તમારી જે વાંચન, તમારો જે લેખ છે, તમારો પુસ્તક છે, એની ગુણવત્તા સારી એવી વધી જાય. પાછળ જો તો વિભેદ ના થાય તો પછી તમે શું કરી શકો, જયારે તે પહેલા તમે વિવેચન મળે તો તમે પુસ્તક સુધારી શકો છો. અને એક આ વસ્તુ એ છે કે આ સતત શીખવાની પ્રક્રિયા છે, એમાં આપણે ઉતાવળ કરીએ ચાલે ને, એ સતત પરિશ્રમ શીખવાની ક્યુરિયોસિટી, એટલે અને બીજું ઈશ્વરની કૃપા પણ જોઈએ. સતત કઈ કોઈ પણ કામ સાતત્ય પૂર્ણ કરવું હોય તો એમાં ઈશ્વરની કૃપા વિના કઈ ચાલતું. હું જે વાત કરું છું તે ઘણા બધા લોકોએ આ વાત કરી છે, અને આપણને કહેવાની મને આનંદ થાય છે કે એવા ગુજરાતીમાં પુસ્તકો મળે છે. લેખકોએ લખ્યું છે કે અમે કેવી રીતના લખ્યું, તે લેખકોની કલમો કેવી રીતે ચાલી એના પર ઓછામાં ઓછા 30-35 લેખકોએ ભેગા થઈને એક પુસ્તક પ્રસિદ્ધ કર્યું છે. એની વાત હું ફરી ક્યારેક કરીશ. અને અંતમાં મારે એટલું જ કહેવાનું કે આ લેખનની પ્રક્રિયા છે તે અત્યંત સાતત્ય માંગી લે છે. તો આટલું મારે આ લેખકના અનુભવ તરીકે કહેવાનું છે. હવે હું મારા પુસ્તકની વાત કરું. આ જે પુસ્તક છે ગાંધીજીનો વિચાર વારસો, ગાંધીજીના પુસ્તક પર રોજ લગભગ 5-10 પુસ્તકો દુનિયામાં પ્રસિદ્ધ થાય છે મિનિમમ. આપણે ગુજરાતીમાં હમણાં જે ગાંધી 175 નિમિત્તે પણ અસંખ્ય પુસ્તકો પેદા થયા છે, ઘણા લોકો લખે છે. પણ મને આ લખવાનું કેમ મન થયું, કેમ મેં વિચાર્યું, એક તો એ કે હું છેલ્લા કેટલાય વર્ષો ત્યાં ગાંધી વિચારના કાર્યમાં સંકળાયેલો છું. એ દ્રષ્ટિથી આ સુધીરભાઈ બેઠા છે એ મારા પહેલા PhD વિદ્યાર્થી હતા, જેને ગાંધીના નવી તાલીમ અને એના પર અમે લોકો કામ કર્યું. એમાં જે ખાસ કરીને માધ્યમ કોલેજ કક્ષાએ જે વિદ્યાપીઠો છે એ વિદ્યાપીઠો કેવી રીતે કામ કરતી હતી નવી તાલીમના આધારે, એના વિશે એક કર્યું. ત્યાર પછી જયાબેને કામ કર્યું. એમાં 5-1 અભ્યાસો ગાંધી સ્ટડીઝના કર્યા. હું ગુજરાત વિદ્યાપીઠમાં હતો માર્ગદર્શક તરીકે, ત્યારે પણ 3-1 અમે અભ્યાસો ગાંધીના કર્યા. આમાંથી મને શું લાભ થયો કે મને ગાંધી વિશે વાંચવાનું કમ્પલસરી બહુ જ જરૂરી થયું. ત્યાર પછી હું વચ્ચે થોડોક વખત તો હું ગાંધી વિચાર કેન્દ્રનો ડાયરેક્ટર પણ હતો, ત્યારે ઘણું બધું અમે કામ કર્યું. એટલે સતત રીતે કંઈક કંઈક મારે વાંચવાનું મળ્યું છે. મારે એક વાત ખાસ કહેવાની છે ગાંધી વિચાર બાબત. પહેલી વાર 1980 મેં જયારે ગાંધી પર એક લેખ લખ્યો, તે એમાં મેં ગાંધીજીને ટીકા કરી. મને કઈ જચ્યું નહીં, મને કઈ ફાવ્યું નહીં, કે મને લાગ્યું કે આ કઈ બહુ કોઈ રેલેવન્ટ લાગતું નથી. પછી કેટલા વર્ષો પછી બીજી વાર મેં જયારે એક લેખ લખ્યો વર્લ્ડ ઇકોનોમિક ક્રાઇસિસ ઉપર, ને ત્યારે મને થયું કે આપણે હું ગાંધીજીને સમજ્યો જ નથી. કારણ કે ગાંધીજીની જે વાત હતી તે આજની વાત તો છે જ, પછી તો સૈકાઓ પછીના જે પરિવર્તનો થવાના છે એની વાત છે. એની એક વિઝનરી સિચ્યુએશન છે એ મને ખબર નથી પડતી. હવે મને ખબર પડે છે કે ગાંધીનું મૂલ્ય તો આજે પણ છે અને આવતીકાલે પણ રહેશે, અને કેમ છે એ સમજાવવા માટે મારે આ પુસ્તક લખવું પડ્યું કે રેલેવન્સ શું છે, પ્રસ્તુતતા શું છે, એ મારે સમજાવી દીધું. અને એટલે અમે જોશો તો એ પુસ્તકનું સબટાઇટલ શું છે, એક રચનાત્મક અભિગમ, પ્રસ્તુતતા સંબંધી એક રચનાત્મક અભિગમ. હવે એના વિશે થોડી મારે વાત કરવી છે. આપણે રેલેવન્સ શું છે એ આપણે જાણતા જ નથી. મને કહેતા બહુ આનંદ થાય છે કે શ્રી મહાદેવભાઈ નારાયણભાઈ દેસાઈએ એમના બહુ જાણીતા પુસ્તકમાં
આ પ્રસ્તુતતા વિશે બહુ સુંદર સમજાવ્યું છે. બહુ લાંબુ કહેવાનું મારા પાસે સમય નથી, પણ પ્રસ્તુતતા આપણે જયારે કોઈ પણ મહાપુરુષના વિચારોની પ્રસ્તુતતાનો વિચાર કરીએ ત્યારે એક વિવેક દ્રષ્ટિ રાખવી જોઈએ. વિવેક દ્રષ્ટિ એટલે એવું કે કેટલાક વિચારો છે ને કાયમી હોય, શાશ્વત હોય, કેટલાક વિચારો સાંપ્રત હોય, અને એ સાંપ્રત વિચારોમાં આપણે વિચારને કેન્દ્રમાં રાખીને આપણે આપણું તંત્ર ગોઠવવું પડે. આપણે એને કેમ કરીને વિચાર અમલિત કરવો છે એ આપણે કરવું પડે. એટલે એમાં એ વિચાર જે છે એ વિચાર નાશ નથી પામતો. જેમ કે એક જ દાખલો આપું કે ગાંધીજી શું ઈચ્છા હતી કે ભાઈ મારે દરેકને રોજગારી મળે એવું કરવું છે. તો અમે ખાદીની વાત કરી. હવે આ જમાનામાં ખાદીને બદલે જો કોઈ કોમ્પ્યુટરની વાત કરતું હોય અને એનાથી જો રોજગારી મળતી હોય, કોઈ પણ રીતે રોજગારી મળતી હોય, તો એ ગાંધીનું જ કામ છે. એવી વિચારસરણી, એવી વેગ દ્રષ્ટિ આપણે રાખવી પડે. બીજી વસ્તુ શું છે કે આ જે મારું પુસ્તક છે એમાં મેં ખાસ કરીને બતાવ્યું છે કે ગાંધીજી કેવી કેવી વેદનાપૂર્વ પરિસ્થિતિમાંથી છેલ્લા દિવસો પસાર થયા. જે માણસ 125 વર્ષ જીવવું હતું એને કહ્યું મારે હવે જીવવું જ નથી. એ વાત મેં બહુ અનેક બધી કરુણા બધી ઘણી બધી હકીકતો મેં ઐતિહાસિક પરીક્ષણ બતાવ્યું છે. પણ સાથે સાથે મેં એ પણ બતાવ્યું છે કે જયારે ગાંધીજી ગયા ત્યારે વિશ્વની શું હાલત હતી. હજારો લોકો, લાખો લોકો રડ્યા તો ઠીક, પણ લાખો લોકોએ અંજલિ આપી. મારે બે જ વાત એમાં, બે જ અંજલિ મારે વાત કહેવી છે જેને ગાંધીજીને મહાત્મા એ યુગ પુરુષ બનાવ્યો. એક આર્થન, એક આર્નોલ્ડ ટોયનબી કરીને એક મોટા ઇતિહાસકાર છે, એને એમ કહ્યું કે ગાંધીનું સ્થાન માનવ ઇતિહાસના શ્રેષ્ઠતમ પુરુષોની જોડાજોડ રહેશે. રજનીશ, ઓશો એ તો ગાંધીજીના બહુ મોટા ક્રિટિક હતા, પણ એમને એમ પણ એમણે પણ એવું કહ્યું કે ગાંધી જેવા વ્યક્તિને આ પૃથ્વી પર આવવા માટે પૃથ્વી વર્ષો સુધી રાહ જોશે. એના જે બીજી કોન્ટ્રીબ્યુટી શિવાનંદ સ્વામી આપણા એક, એમણે એમને કહ્યું કે સૌથી મોટું જો કોઈ વેદાંતમાં વેદનો જો કોઈ સૌથી મોટો વ્યવહારુ પ્રેક્ટિકલ પ્રેક્ટિશનર જો હતો તો ગાંધી હતો. આ વસ્તુ હતી. હવે ગાંધીજીના વિચારો જે છે એના વિશે એક વાત કરું. ગાંધીજીના બે પ્રકારના વિચારો, સાતત વિચારો અને પરિસ્થિતિજન્ય વિચારો. સાતત્યજન્ય વિચારો અહિંસા, પ્રેમ, કરુણા, મુખ્યત્વે એમને સત્ય, અહિંસા અને પ્રેમ પર ભાર મૂક્યો. એ જ એમની આધ્યાત્મિકતાના મુખ્ય આધારો હતા અને એના પર એમણે વાત કરી. અને એમાંથી પછી બીજા કાર્ય બધા બીજા વસ્તુ જેમ કે સત્યાગ્રહ છે ને એવું જન્મ એ વાત થઈ. એ સાત્વિક વિચારો. પછી જે પરિસ્થિતિજન્ય વિચારો લેવા કે ભાઈ આપણા દેશનું આર્થિક માળખું કેવું હશે, આપણા સમાજ કેવો હશે, આપણા દેશમાં વિકેન્દ્રીકરણ કેવી રીતે થશે, આપણા દેશની અંદર લોકોનો અવાજ કેવી રીતે આવશે, જે ગ્રામ સ્વરાજ્ય કેવી રીતે થશે, અને પછી એમાં બીજું ઘણું બધું એમને કર્યું અને ઘણી બધી વાતો કરી. મેં એ રીતે એની પણ બહુ સુંદર મીમાંસા કરી છે. હવે એ વસ્તુ હું બે વસ્તુ જે મેં ધ્યાનમાં રાખી છે કે એક તો એ ગાંધીજી એક વસ્તુ ખાસ કહી દીધેલી કે હું છે તો સત્યનો ભક્ત છું. હું કોઈ વિચાર મારા કન્સિસ્ટન્ટ હોય એવું મને મને મહત્વ નથી લાગતું. એ વિચાર સાચો હોવો જોઈએ તો મારો છેલ્લો વિચાર સાચો એમ તમારે માનવું. બીજી વાત એમને કહી કે આપણે જે કરીએ એની એક જ કસોટી છે કે પેલો છેલ્લો જે માણસ છે ગરીબમાં ગરીબ એને કે ફાયદો થયો. આ બે મુખ્ય કસોટીના આધારે એમણે આપણા જે સાંપ્રત પ્રશ્નો છે એના પર એને વિચાર કરીને ઘણા બધા સૂચનો કર્યા. અને મને થાય છે કે આપણે અમને કેટલા પ્રયત્ન કરીએ છીએ એ બહુ લાંબી વાત છે, પણ હવે હું અત્યારે અને હું કહેવા માંગતો પણ નથી, કારણ કે તમે વાંચો મારું પુસ્તક તો એ ખ્યાલ આવે કે આમાં શું છે. છતાંય જો મને પ્રશ્નો કોઈ પૂછશે તો હું જવાબ આપીશ. છેલ્લી એક વાત કહું કે આ પુસ્તકમાં અમારો દ્રષ્ટિકોણ, મારો દ્રષ્ટિકોણ એને શૈક્ષણિક રીતે વધારે વધારે ઉપયોગી થાય એવો છે. એ લગભગ એટલા નાના પુસ્તકમાં 250 રેફરન્સીસ છે, અને જેવા છે એવા અંગ્રેજીમાં તો અંગ્રેજીમાં, ગુજરાતીમાં ગુજરાતીમાં રજૂ કર્યા છે, જેથી કરીને વિદ્યાર્થીને જો કંઈક રેફરન્સ કરવો હોય તો થાય, અથવા કોઈ વિદ્વાનને ક્રોસ ચેક કરવું હોય તો તેરે થાય. બીજી વસ્તુ છે એ ત્રણ પરિશિષ્ટ આપ્યા છે. એ ત્રણ પરિશિષ્ટ એવા છે જેની અંદરથી એક તો એ કે ગાંધીજીની જીવનરેખા, ગાંધીજીનું આખું જીવન એમના જન્મથી માંડીને મૃત્યુ સુધી એ કેવું જીવ્યા,
એની તારીખવાર માહિતી એમાં આપેલી છે. બીજી વસ્તુ એ છે કે કોઈકને ગાંધીજીને કંઈક કોટ કરવા હોય તો એવા 50 જાણીતા વાક્યો વિધાનો એમાં રજૂ કર્યા છે. બીજા ત્રીજી વાત, વિશ્વમાં ગાંધીજીનું જે માન થયું, સન્માન થયું, એના દાખલા, અને એક જ દાખલો આપું, આપ તમને જાણીને આનંદ થશે કે ચાઇનામાં 139 યુનિવર્સિટીની અંદર ગાંધી ભણાવાય છે. આપણી યુનિવર્સિટીમાં કેટલું ભણાવાય છે એ આપ જાણો છો. તો આ બધું છે અને મને બહુ ઈચ્છા, આ મેં આ પુસ્તક છે તે મારા 75મા વર્ષ નિમિત્તે તૈયાર કરેલું, જે હમણાં મેં પ્રકાશિત કરી શક્યા છે. એની એની નકલો જે લોકો જે ગાંધી પ્રેમી છે, ગાંધી વિચારકો, વિચાર જે ગાંધી અંગે કંઈક જાણવા માંગે છે, એને જો મારા મને સંપર્ક કરશે તો એમને હું ક્યાંક ને ક્યાંક બિલકુલ એક કોમ્પ્લિમેન્ટરી શુભેચ્છા તરીકે અમે આપી શકશું, શક્ય છે ત્યાં સુધી. તો મને જે આ મારા વિચારો તક કરવાની, રજૂ કરવાની તક મળી માટે હું ઋતુજા ટ્રસ્ટનો આભાર માનું છું. અને જો મારા વક્તવ્યમાંથી કોઈ પ્રશ્નો ઊભા થતા હોય તો મારી આવડત અને મારી શક્તિ મુજબ એની ચર્ચા કરશું. થેન્ક યુ વેરી મચ, આભાર. ખૂબ ખૂબ આભાર ડૉક્ટર દિલીપભાઈ શાહ. બધા જ મિત્રોને સાહેબનું પુસ્તક બતાવીશ. તો આ એમનું પુસ્તક છે જેનું ટાઇટલ છે ગાંધીજીનો વિચાર વારસો, પ્રવર્તમાન સમયમાં ગાંધી વિચારની પ્રસ્તુતતા, એક રચનાત્મક અભિગમ. આમાં આ પુસ્તકની અંદર, કારણ કે ઘણાને એવું હોય કે બહુ મોટી પુસ્તક હશે તો કેમ વાંચશું, તો એવું નથી. કુલે ખાલી 166 પાના છે, એમાંથી પણ અગત્યના જે ચેપ્ટર કહીએ એવા 6 ચેપ્ટર્સ છે, જેમાં ગાંધીજી વિશે સાહેબે પોતાના મંતવ્યો અને વિચારો રજૂ કર્યા છે. અને અમે ઋતુજા ફાઉન્ડેશન તરફથી એમનું એક ચેપ્ટર ગાંધીજીના વિચારોની પ્રસ્તુતતામાં આપની ભૂમિકા, આપણી શું ભૂમિકા છે આજના યુગમાં, ગાંધીજી એમાં કેટલા રેલેવન્ટ છે, એ સંદર્ભે એમને એક ચેપ્ટર લખ્યું છે. તો એ ચેપ્ટરના હિસાબે મને એને ધ્યાનમાં રાખીને અમે આજે એક નાની સરખી કોમ્પિટિશન અનાઉન્સ કરીએ છીએ. કોમ્પિટિશનનું નામ છે પ્રોઝ ટુ પોએમ. આ જે ચેપ્ટર છે એને PDF ફોર્મેટ કરીને અમે તમારા સુધી પહોંચાડશું. એની એક ગૂગલ લિંક પણ તૈયાર કરવામાં આવી છે, તો એ અને એ ગૂગલ ફોર્મ તમને આપવામાં આવશે. તમારે તમારી માહિતી, તમે એ ચેપ્ટર લઈને એને ડાઉનલોડ કરીને વાંચી શકશો. વાંચ્યા બાદ તમારે એના ઉપરથી એક કાવ્યની રચના કરવાની છે, જે 6 કે 7 સ્ટેન્ઝા પેરેગ્રાફમાં ઇનફ થઈ રહેશે. ઓરિજિનલ સારા કાવ્યો કે જે આ જે પ્રોઝ આ સાહેબનું જે ચેપ્ટર છે એને જેટલું જસ્ટિફાય કરતું હશે એને ધ્યાનમાં રાખીને સાહેબ તરફથી 3 ઇનામ પણ ઘોષિત કરવામાં આવ્યા છે. જે સારામાં સારી કવિતાઓ રચીને આગળ આવશે તો એવા નો લોકોને પ્રથમ ઇનામ જે છે 1100 રૂપિયાનું મળશે. સાહેબનું પુસ્તક પણ એમને ભેટ આપવામાં આવશે. અને જેટલા પણ પાર્ટિસિપન્ટ્સ છે એ બધા પાર્ટિસિપન્ટ્સને એક સરસ મજાનું પાર્ટિસિપેશન સર્ટિફિકેટ, સાહેબની સહી અને ઋતુજા NGO તરફથી પાર્ટિસિપેશન સર્ટિફિકેટ આપવામાં આવશે. તો એની પણ બધી જ ડિટેલ આપ સર્વે સુધી અમે વોટ્સઅપ ગ્રુપમાં મોકલી આપશું. સાહેબના આટલા બધા સારા વક્તા હોવાનું કારણ એ પણ છે કે તેઓ પોતે એક રિટાયર્ડ પ્રોફેસર રહી ચૂક્યા છે. તેઓ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં મહાત્મા ગાંધી ગ્રામ્ય અભ્યાસ વિભાગમાં લાંબો સમય સુધી ખૂબ કાર્યરત રહ્યા અને 2008માં તેઓ નિવૃત્ત થયા હતા. અને ત્યારબાદ એમની ખાલી નિવૃત્તિ ટેકનિકલ રહી, ખાલી યુનિવર્સિટી પૂરતી નિવૃત્તિ રહી, પણ ત્યારબાદ એમને એમનું કાર્યક્ષેત્ર વધારે વિશાળ બનાવ્યું અને એમની વિદ્યાકીય યાત્રા જારી રાખી અને ઘણા બધા પુસ્તકો લખ્યા છે. તેઓ 16 કરતાં પણ વધુ પુસ્તકોના ઓથર રહી ચૂક્યા છે. હજી પણ તેમની એક પુસ્તકના ઉપર એમનું કામ ચાલી રહ્યું છે. તો અમે આશા રાખીએ છીએ કે સાહેબ આ જ રીતે
અનેક પુસ્તકો માં કાર્યરત રહે અને તેમના પુસ્તકોથી તેમના મંતવ્યો અને વિચારો આપણા જેવા પ્રેક્ષકો સુધી પહોંચાડતા રહે, તો એવી જ શુભકામનાઓ અમે દિલીપભાઈ શાહને અહીંયાથી પાઠવીએ છીએ. સાહેબના આ પુસ્તક આજે જેના પર આપણે ચર્ચા કરીએ છીએ તે પુસ્તક ઓલરેડી આપણી સાથે એવા બે ખૂબ સારા અહીંયા વિવેચકો ઉપસ્થિત છે કે જેમને આ પુસ્તક મળ્યું છે અને તેઓએ આ પુસ્તકનો લાભ પણ લીધો છે. તો હું ઉષાબેન શાહને વિનંતી કરીશ કે તેઓ એ બે આપણા બુક રિવ્યૂ કરવા માટેના ઉપસ્થિત વિવેચકોને બોલાવે, એમને આવકારે અને આપણે એમના મુખે સાંભળીએ કે તેમને આ બુક કેવી લાગી અને આ બુક કેવી રીતે વાંચી શકાય. જે કોઈને પણ બુકમાં વધારે રસ પડે તેઓ વોટ્સઅપ ગ્રુપમાં પોતાની માહિતી શેર કરશે તો અમે તેમને પુસ્તક પોસ્ટથી એમને ત્યાં સુધી પહોંચાડી દઈશું. તો ઉષાબેનને આવકારું છું. ડૉક્ટર દિલીપભાઈ શાહનું પુસ્તક સમગ્રપણે જેનો અભ્યાસ કર્યો છે એવા છે ડૉક્ટર ચત્રભુજ ભગવાનજીભાઈ રાજપરાળ. સૌ પ્રથમ હું તેમનો પરિચય કરાવું. એ ડૉક્ટર ચત્રભુજ ભગવાનજીભાઈ રાજપરા જૂનાગઢના રહેવાસી છે. એમને માધ્યમિક શિક્ષણ ગ્રામ દક્ષિણામૂર્તિ અંબાલામાં લીધું છે અને લગભગ ત્યારથી ખાદીના વસ્ત્ર ધારણ કરે છે. આમ ગાંધીના અનુયાયી છે. 1977 થી 2014 સુધી તેઓ વિસ્તરણ અધિકારી હતા અને છેલ્લે નાયબ જિલ્લા અધિકારી રહ્યા હતા. એમને ગુજરાત વિદ્યાપીઠમાંથી ગાંધી વિચાર પર એમએ કર્યું છે. ત્યારબાદ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી આ જ વિષયમાં પીએચડી કરી છે. તેમણે પોતાના આ સંશોધનને જ લેખન સંપાદન તરીકે વિસ્તૃત કરી પુસ્તક સ્વરૂપ આપેલ છે. તો હું ડૉક્ટર ચત્રભુજ ભગવાનજીભાઈ રાજપરાને આવકારું છું અને એમને પોતે આ દિલીપભાઈના પુસ્તક વિશે એમના વિચારો રજૂ કરવા માટે આમંત્રિત કરું છું. સો સાહેબ, આપ ઉપસ્થિત હોવ અને જોડાઈ ગયા હો તો આપણે આગળ માઇક અનમ્યુટ કરીને બોલી શકાય. રાજપરા સાહેબ તેઓ રાજકોટ થી ટ્રાવેલ કરી રહ્યા છે એટલે એ હિસાબે એમને કદાચ લિંકમાં જોડાયા નથી લાગતા, તો જ્યારે એ જોડાશે ત્યારે આપણે એમની સાથે વાત કરશું, નો પ્રોબ્લેમ. અને આપણા આજના બીજા જે છે પુષ્પાબેન, તો શું પુષ્પાબેન ઉપસ્થિત છે? પુષ્પાબેન મોતિયાના, ઓકે, તો કદાચ પુષ્પાબેન પણ આપણી સાથે જોડાઈ નથી શક્યા. તો આપણે હવે સેશનને ઓપન રાખીએ છીએ, આગળ સેશન લઈ જઈએ છીએ ક્વેશ્ચન આન્સર તરફ. તો જો આપમાંથી કોઈકને કંઈક ક્વેશ્ચન પૂછવા હોય તો આપ અનમ્યુટ કરીને સવાલ પૂછી શકો છો, ક્યાં તો પછી મને બે ત્રણ ક્વેશ્ચન્સ છે તો હું ઉષાબેનને કહીશ કે તેઓ પણ થોડા ક્વેશ્ચન્સની રજૂઆત કરે. પણ ફોરમ ઓપન છે ક્વેશ્ચન આન્સર રાઉન્ડ માટે, તો કોઈકને કંઈક પૂછવું હોય તો આવકાર્ય છે. તમે તમારા પ્રશ્નો ચેકબોક્સમાં પણ લખી શકો છો. તો હું ઉષાબેનને કહીશ, મેં એમને મારા પ્રશ્નો આપ્યા છે અને તેઓ સાહેબને થોડાક સવાલ જવાબ કરશે. ઉષાબેન. હા, મારો પહેલો સવાલ છે દિલીપભાઈને કે આ પુસ્તક લખવાનો વિચાર તમને કેવી રીતે આવ્યો? મેં મારા વક્તવ્યમાં થોડું કહ્યું તો છે કે આપણે ત્યાં એક એવી વિચાર એવો ભાવ પ્રવર્તે છે કે ગાંધીજી તો બહુ મોટા માણસ, બહુ મોટી વ્યક્તિ, એમના જેવું તો આપણે કંઈ કરી શકીએ નહીં અને એમનું કોઈ આપણે જીગરપૂર્વક કહેતા નથી કે એ ગાંધીજી પ્રસ્તુત નથી, તો આપણે પાડતા પણ નથી. એટલે આપણે ગાંધીજીને ભજીએ છે પણ ગાંધીજીનો જીવનમાં અમલ નથી કર્યો. આવું થાય છે એના ઘણા કારણો છે, પણ મને એમ થયું કે કદાચ લોકોને એક ખાસ પ્રકારની
ગેરસમજ ગોલોકોમાં પ્રવર્તે છે કે ગાંધીજીનું જીવન અને એમનું કામ એટલું બધું ઊંચું છે કે આપણા લેવલ પર એ થઈ શકે એમ છે નહીં. તો એ વાત એ છે કે પ્રસ્તુતતા શું છે, વોટ ઇઝ રેલેવન્સ, એ આખો પ્રશ્ન આપણે બરાબર સમજ્યા નથી. એ સમજીને એને કેવી રીતે અમલિત કરી શકાય એની મારે વાત કરવી હતી. એટલે મેં આ, કારણ કે ગાંધીના વિચારો પર તો ઘણા પુસ્તકો લખાયા છે, પણ આ મારો જે વિચાર છે એ થોડોક જુદા પ્રકારનો છે. એટલે મેં એમાં નીચે ટાઇટલ માર્યું છે, રચનાત્મક અભિગમ. વોટ ઇઝ ધી કન્સ્ટ્રક્ટિવ એપ્રોચ ટુ અન્ડરસ્ટેન્ડ ગાંધી એન્ડ ટુ ફોલો ગાંધી ઇન ધ લાઈફ, એ વસ્તુ જ મહત્વ છે. સરસ દિલીપભાઈ, આ પુસ્તક લખવાનો તમને વિચાર ખૂબ સુંદર આવ્યો અને તમે સમજાવવાનો પ્રયત્ન કર્યો કે કઈ રીતે આજે પણ આપની વચ્ચે ગાંધીજી પ્રસ્તુત છે. હવે મારો બીજો સવાલ એ છે કે ગાંધીજીના શાશ્વત મૂલ્યો એટલે શું અને એનો કેવી રીતે અમલ થતો રહ્યો છે? ગાંધીજીના શાશ્વત મૂલ્યો તો આપણે બહુ જાણીતા છે, સત્ય, પ્રેમ અને અહિંસા. સત્ય, અહિંસા અને પ્રેમ. હવે આમાંથી જે વિશ્વમાં જે પ્રાપ્ત થયું એમાં સૌથી અગત્યની વાત તો અહિંસક સત્યાગ્રહ. દક્ષિણ આફ્રિકામાં ગાંધીજીએ સફળતાપૂર્વક આ સત્યાગ્રહ કરી બતાવ્યો. ત્યાર પછી વિશ્વભરમાં આ અહિંસક સત્યાગ્રહની બોલબાલા છે આજે પણ. એક એવો અભ્યાસ થયો છે કેનેડાની અંદર કે છેલ્લા 10 વર્ષમાં જે આંદોલનો થયા, એ હિંસક આંદોલનો તો પણ હતા અને અહિંસક આંદોલનો પણ હતા. તો એ અહિંસક આંદોલનનું પ્રમાણ કેવું રહ્યું એની સફળતાનું? એવું કે એવું સાબિત થયું છે કે 64% સફળતા અહિંસક આંદોલન મળી. એટલે અહિંસક આંદોલનની સફળતા હિંસક આંદોલન કરતાં વધારે રહી હતી. એ જ સાબિત કરે છે કે એમને જે શાશ્વત મૂલ્યો આપ્યા એ આજે પણ જીવ દુનિયાના પરિવર્તનમાં કેટલો ભાગ ભજવી શકે એમ છે. એટલે તો યુનાઇટેડ નેશન્સમાં આ ઇન્ટરનેશનલ નોન વાયલન્સ અહિંસક દિવસ કેમ આપણે કર્યો? કારણ કે અહિંસાથી જ દુનિયામાં આપણે આનંદપૂર્વકનું જીવન વિકસાવી શકીએ. અને એ જ આપણા માનવી જીવનનું જો ઇતિહાસ તમે જુઓ તો એ હંમેશા વાયલન્સથી નોન વાયલન્સ તરફ છે, હિંસાથી અહિંસા તરફ છે. અને એટલે ઐતિહાસિક દ્રષ્ટિએ પણ આ વાત બહુ જ કન્સિસ્ટન્ટ છે. તો એ આ શાશ્વત મૂલ્ય, આવા શાશ્વત મૂલ્યો દુનિયાભરમાં સ્વીકારાયા છે અને એનો અમલ થઈ રહ્યો છે. એટલે ગાંધીજીના અહિંસા શાશ્વત મૂલ્યને ખૂબ જ મહત્વ આજે દુનિયામાં પણ અપાઈ રહ્યું છે. હવે મારો બીજો સવાલ છે કે આજના ભારતની સમસ્યાઓના અનુસંધાનમાં ગાંધી વિચારની શું ઉપયોગિતા છે? હા, એટલે આજે પ્રવર્તમાન સ્થિતિ તમે જુઓ તો ભાઈ આજે વિકાસનો પ્રશ્ન છે, ગ્રામ વિકાસનો પ્રશ્ન છે, પર્યાવરણના વિકાસનો પ્રશ્ન, જેને આપણે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ કહીએ એનો પ્રશ્ન છે, ગ્રામીણ ગ્રામ સ્વરાજ્યની સંસ્થાઓનો પ્રશ્ન છે. આ બધા પ્રશ્નો પહેલાં હતા અને આજે છે. એનો આમ એના વિશે ગાંધીજીના નો અભ્યાસ આપણે કરીએ વિચાર તો ઘણું બધું એમને ઘણું બધું લખ્યું છે. હિન્દ સ્વરાજ્યમાં એ લખ્યું છે, ગ્રામ સ્વરાજ્યમાં એ લખ્યું છે અને ઘણા બધા પુસ્તકોમાં એમ લખ્યું, ઘણા બધા વિચારો છે. 5000 પુસ્તકો, 5000 પેજીસ એના છે, એ અવેલેબલ છે. તો આમાં એક જ દાખલો આપ્યો કે જેમ કે ગાંધીજીનું જે વસિયતનામું છે એ વસિયતનામાની અંદર ગાંધીજીએ ગ્રામ પંચાયતને બહુ જ મહત્વ આપેલું કે ભાઈ જો આપણે વિકેન્દ્રીકરણ કરવું હોય અને આપણે જો ગ્રામ સ્વરાજ સ્થાપવું હોય તો એ કેવળ ગ્રામ પંચાયતથી જ થશે. માટે ગ્રામ પંચાયત તો હોવી જ જોઈએ. આપણા ભારતના બંધારણમાં ગ્રામ પંચાયત નથી તો લાવતા લાવતા એક ગાંધીથી બીજા સુધી, એટલે ગાંધીથી રાવ સુધી આપણે આવવું પડ્યું. રાજીવ ગાંધીએ પણ ભાગ ભજવેલો પણ એ આપણે કર્યું. પણ હવે આજની અત્યારે જે બધી સરકારો, કોઈ પણ સરકારે પંચાયત વિકાસની ના નથી પાડી, પણ એનું જે ગુણવત્તા, એનું સ્ત્રોત, એનું જે લેવલ હોવું જોઈએ બહુ ઓછું. પંચાયત તો જો ગાંધીજીની ઈચ્છા પ્રમાણેનું કામ કરવા આપણે ગોઠવવું હોય તો એની કાર્યક્ષમતામાં વધારો કરવો જોઈએ, એ લોકોને સંસાધનો વધારે આપવા પડે અને એને એમને
ખાસ તો એમના ગ્રામ કક્ષા જિલ્લા કક્ષાના બધા પ્રશ્નોને ઉકેલી આપવાની એની સ્વાયત્તતાને મળવી જોઈએ, ઓટોનોમી મળવી જોઈએ. આજે તો બધા નિર્ણયો ઉપરથી નીચે આવે છે, ખરેખર તો નીચેથી ઉપર નિર્ણયો જવા જોઈએ. એટલે ગાંધીજી કહેતા કે આજે થી ખરી પાર્લામેન્ટ છે ને તે દિલ્હીમાં નથી, ગામડામાં છે. તો આ આ તો વાત થઈ ગઈ કે આવા બધા આવા બધા પ્રશ્નો અત્યારે છે અને એનો ઉકેલ પણ આપણને મળી શકે. અને હું એટલે જ કહું છું, હું એટલે જ એ વાત પર ભાર મૂકું છું કે ગાંધીજીના જીવન અર્થ આ બધા વિચારવા પ્રમાણે આખા દેશનું માળખું સિસ્ટમ બદલાવાની નથી, એ શક્ય નથી. જો જે સિસ્ટમ બદલાવાની નથી એ સિસ્ટમને આપણે રિફોર્મ કરી શકીએ, જેમ આપણે ઇકોનોમિક રિફોર્મ્સ કરીએ છીએ, તો ગાંધી રિફોર્મ્સ ના થાય. હું એ ગાંધી રિફોર્મ્સની વાત કરું છું. હું રિફોર્મિસ્ટ છું, આઈ એમ નોટ અ રિવોલ્યુશનરી, બટ આઈ અન્ડરસ્ટેન્ડ કે ઇટ ઇઝ નોટ પોસિબલ ઇન ધીસ ડેઝ નાઉ. આપણે તો ઉલટા ઉધર રસ્તે જઈએ છીએ. તો આટલે આટલું તો કરીએ, આટલું કરીએ તોય ગાંધીજીનું મોટું કામ થાય, એ મારી વાત છે. અને એના પર મેં બહુ જ ભાર મૂક્યો છે. ચેતનભાઈ મહેતા જો ગ્રુપમાં હોય તો તેઓએ હાથ ઉપર કર્યો હતો, કદાચ એમને કોઈ પ્રશ્ન છે. ચેતનભાઈ મહેતા ચેતનભાઈ મહેતા તેઓ કદાચ મીટિંગ લેફ્ટ થઈ ગયા છે. તો અગલો બીજો જે ક્વેશ્ચન છે એ હું અચ્છા સુધીરભાઈ જાણીને ક્વેશ્ચન પૂછવો છે. હાજી સાહેબ પ્લીઝ કન્ટિન્યુ. તમે તમે મ્યુટ છો સર. હા સાહેબ નમસ્કાર. ખૂબ જ સારું અને ઉપયોગી પુસ્તક છે, અને જે આપણે ચાર કેસ સ્ટડી રજૂ કર્યા છે, કુરિયનનું છે, ઇલાબેનનું છે, પછી આપણે ભાઈ બાયકના સ્થાપકનું છે, બરાબર છે. અને હજી પણ ગાંધી તો એટલા જ પ્રસ્તુત છે, ફક્ત એના બોર્ડ બદલાવ્યા કરે છે. આપણે આત્મનિર્ભર ભારતની વાત કરીએ છીએ, ગાંધીજીએ આ વાત 82 વર્ષ પહેલા જ કરેલી હતી કે ભાઈ વિકેન્દ્રીકરણના અભિગમ સાથે જ ભારતનો વિકાસ થશે. તો અત્યારે પણ ગાંધી વિચાર પ્રસ્તુત છે. ઇવન આજે પણ જો બાઈડન જેવા અમેરિકાના પ્રેસિડેન્ટ પણ ગાંધીની જ વાત કરે છે, એ જ બતાવે છે કે ગાંધી આજે પણ પ્રસ્તુત છે, પણ એને ફક્ત અમલીકરણમાં મૂકવામાં તકલીફ છે, અથવા તો અમલીકરણ એનું વ્યાજબી રીતે થતું નથી. બાકી આપણા ગુજરાતની અંદર પૂર્વ પટ્ટીના આદિવાસી વિસ્તારમાં ગાંધી વિચાર પ્રમાણે ઘણું શિક્ષણમાં અને ઉચ્ચ શિક્ષણમાં કામ થયેલું છે. તો હવે આ લોકોને વધુ પ્રોત્સાહિત કરવા માટેના કઈ સૂચનો આપના તરફથી હોય તો રજૂ કરો, કારણ કે અંદર પણ અંદરની ઇનર સ્ટ્રેન્થ વધવા માટે પણ કંઈક જરૂરી છે, અને એના માટે તમે કંઈક એવું સૂચવો કે જેથી નવા જે ઉભા થતા કાર્યકરો છે એને પણ બળ મળે અને એને પણ પ્રોત્સાહન મળે કે હવે આ કામને કઈ રીતે આગળ લઈ જવું. અટકું છું. સાહેબ દિલીપભાઈ તમારે કઈક જવાબ આપવો હોય તો સાહેબનો આ રેફરન્સમાં ક્વેશ્ચન. હા બસ આપકો પ્રોત્સાહન માટે સુધીરભાઈ ના વિચારો સાથે હું સંમત છું, કારણ કે સુધીરભાઈ તો હું જેમ થિયરીની વાત કરું છું, સુધીરભાઈ તો ગાંધીને પ્રેક્ટિસ કરે છે. એમને આ ગાંધી વિચારોનો અમલ કરવા માટે એમને શિક્ષણના ક્ષેત્રમાં 40 વર્ષનો અનુભવ છે. એટલે એમને ગાંધી વિચારને ઇવન એજ્યુકેશનના સેક્ટરમાં પણ કેવી રીતે ડેવલપ કરી શકાય એ એમની એની તકલીફને ખબર છે. મારે એક જ વાત દુઃખદ કહેવાની કે અત્યારની જે નીતિ છે તે એટલીસ્ટ ગાંધી વિરુદ્ધ તો નહીં, પરંતુ ગાંધી પ્રેરિત સંસ્થાઓને ઓછામાં ઓછું મહત્વ આપવા વાળી છે. જેમ કે ગાંધીજીના ગ્રામ શિક્ષણનું સૌથી ઉત્તમ કાર્ય સણોસરામાં થતું, લોકભારતી સણોસરામાં. લોકભારતી સણોસરા એ આખા દેશનું એક નવી તાલીમનું મોડેલ હતું. આજે એ સંસ્થાને બંધ થઈ જવું પડ્યું, બંધક બંધ થઈ જવું પડ્યું, કારણ કે સરકાર પૂરતો સપોર્ટ નથી આપતો. એ દુઃખદ છે.
એવી રીતના તમે જુઓ કે ગ્રામ અભ્યાસની શાખાઓમાંથી, ગ્રામ અભ્યાસમાંથી લોકો મુક્ત થઈને હવે સોશિયલ વર્કમાં જાય છે. સોશિયલ વર્ક છે, પણ આજે વિદ્યાર્થીઓ સોશિયલ વર્ક વધારે જાય છે ગ્રામ અભ્યાસના અભ્યાસ કરતા. એટલે આખી જે ટ્રેન્ડ છે એ રિવર્સ થઈ જ રહી છે. આ એક રિયાલિટી છે અને એનો ઉપાય તો કેવળ લોક જાગૃતિમાંથી જ આવે. થેન્ક યુ. ચેતનભાઈ મહેતા, આપ પૂછી શકો છો. ચેતનભાઈ ચેતનભાઈ આપનો ક્વેશ્ચન પૂછી શકો છો. આપે હાથ ઉપર કર્યો છે, કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. સારું, તો આપણે બીજો પ્રશ્ન લઈએ. ચેતનભાઈ તરફથી કોઈ પ્રશ્ન નથી આવી રહ્યો, ફક્ત એમનો હાથ ઉપર દેખાય છે. તો ઉષાબેન ફરી એકવાર એક પ્રશ્ન પૂછવા માંગે છે. દિલીપભાઈને જણાવવાનું કે આપણે આપના પુસ્તકમાં ડોક્ટર કુરિયન, ઈલાબેન ભટ્ટ, મનીભાઈ દેસાઈને ગાંધી માર્ગના યાત્રિકો કેમ કયા છે, એમનામાંથી શી પ્રેરણા મળે છે? મારે ખાસ પ્રસ્તુત કરવું હતું કે ગાંધી વિચારની જે મૂળ વિચારો છે એને એને સ્થગિતતા રીતે વળગી રહેવાને બદલે વ્યવહારમાં એનો અમલ કેવી રીતના થાય તે અલગ અલગ પરિસ્થિતિમાં અલગ અલગ પ્રકારના રીતે થાય. એને ત્રણ દાખલા મેં આપ્યા કે જેમ કે ડૉક્ટર મણિભાઈ દેસાઈ, એ તો ગાંધીજીના અંતેવાસી હતા. ગાંધીજીએ જ એમને કામ સોંપેલું અને ઉપરથી 1 લાખ રૂપિયાની રકમ પણ આપેલી તે જમાનામાં કે તું કામ કર. તો એમણે જે કામ કર્યું તેમાં એમણે એવું કામ કર્યું કે લોકોને તું કા ગાંધીનું કામ કરી શકે નહીં. તો ગાંધીજીને પૂછવા ગયેલા તો ગાંધીજી કે ના, તું બરાબર જ કરે છે, કારણ કે ગરીબ માટે કામ કરે છે માટે મારી સંમતિ છે. એટલે એમણે શું કામ કર્યું, ટેકનોલોજીનો ઉપયોગ કર્યો, ક્રોસ બ્રિડિંગ ટેકનોલોજી લાવનાર મણિભાઈ, ને ક્રોસ બ્રિડિંગ ટેકનોલોજીથી એમને ઘણું સંબોધન કર્યું. ત્યાર પછી એમને આદિવાસી વિકાસનું મોડેલ ડેવલપ કર્યું, એ મોટા મોટું કામ કર્યું, જેને કારણે એ જે વાડી પ્રોજેક્ટ જે કહે છે એ વાડી પ્રોજેક્ટમાં પણ આ બધી વાતો કરી. ગાંધીનું મૂલ્ય તો આપણે જાણી રહ્યું. દાખલા તરીકે એ જે લાભાર્થીઓ હતા એને એક શરત રાખેલી કે ભાઈ દારૂ તો પીવાનું નહીં, દારૂ પીશો તો હું તમારું કામ નહીં કરું. જેને આ કામમાં આવવું હોય એ દારૂ છોડે. એટલે ડાંગ વિસ્તારમાં એમને આ કામ કર્યું. 5-5 હજાર અરજીઓ આવી અને એક ઘણો સફળ પ્રયોગ તો આજે ભારતભરમાં એમનો મોડેલ છે. એવી રીતના ઈલાબેનનું કેવું કે એ ગાંધી સાથે સીધા સંપર્ક પણ હતા, પણ ઇન્ટુક દ્વારા ગાંધી વિચારના ની છાયામાં હતા. અને એમણે જે કામ કર્યું એ તદ્દન આ દેશમાં જો સૌથી ગરીબમાં ગરીબ હોય તો મહિલા ગરીબ છે, વિમેન આર મોસ્ટ પુઅર ઇન ધ વર્લ્ડ. અને એ રીતે એમને જે વાત કરી કે ભાઈ આપણે ભલે ગરીબ છીએ પણ આપણે ઘણા છીએ, તો એને એ રીતે ગાંધીના વિચારોના આધારે સેવા રૂરલ સેવાની સ્થાપના કરી. અને સેવાનો ઇતિહાસ જાણે છે, જે આપણે જાણે છે કે 10 લાખ બહેનો સેવાનો લાભ લઈને પોતાનું જીવન ઉન્નત કરી રહી છે. તો એ વિચાર એમાં ગાંધીજીનું તો એમને જે વિચાર કર્યો, સુંદર પુસ્તક લખ્યું છે એમને એના ઉપર અને અનુબંધ કરીને. અને અનુબંધમાં જણાવ્યું છે કે એમને આખા શબ્દમાં આખા પુસ્તકમાં ક્યાંય ગાંધી શબ્દ જ નથી, છતાં એમને બતાવ્યું કે ગાંધી પ્રેરિત કામ અમે કર્યું છે અને અમારી અમારો આ અભિગમ હતો. ડોક્ટર કુરિયને તો ગાંધીજીને જોયા જ નતા, એમને કેવળ સરદાર પટેલ વિશે સાંભળેલું, એમને મળ્યું. એમનો મુખ્ય સ્ત્રોત ગાંધીના વિચારનો મોરારજીભાઈ દેસાઈ અને મણિબેન હતા, સરદારના પુત્રી, અને ત્રિભુવનદાસ પટેલ એ ગાંધીના અંતેવાસી હતા. આ ત્રણેયના પ્રભાવનાથી પ્રેરાઈને એમણે એક વિશ્વભરમાં શ્વેત ક્રાંતિનું સર્જન કર્યું. અને એનો પાયો સહકાર, કોઓપરેટિવ. આપણે સાથે કોઓપરેટિવ તો આવું કઈ થાય જ નહીં એવી એક છાપ છે. કોઓપરેટિવ ઇઝ એ સોર્સ ઓફ કરપ્શન.
એવું આપણે આપણે પણ એમને સહકારી તંત્ર દ્વારા એમને ફાર્મર જે કિસાન લક્ષી સહકારી વ્યવસ્થા તંત્ર જેને આનંદ પેટર્ન ડેરી કોઓપરેટિવ કહે છે એના દ્વારા ત્રણે ત્રણ સ્તર પર એવી ગજબની કામગીરી કરી. આજે 30 લાખ ખેડૂતો લાભ લે છે રોજના. એને અત્યાર સુધી એવું કહેવાય ગ્રામ વિકાસના પ્રોજેક્ટમાં વર્લ્ડ બેંકનો રિપોર્ટ એવો છે કે એમને જેટલા પૈસા આપ્યા એના કરતા 200 ગણું કામ એમને પૈસામાંથી લીધું છે. આ બધું કામ ગુરુજન સાહેબે કર્યું અને એમનું તમે જીવન ચરિત્ર વાંચો તો બધા ગાંધીના મૂલ્યો એમને એમની રીતે પાડી બતાવ્યા છે. તો મારો કહેવાનો મુદ્દો એટલો કે આપણે કોઈને કામ કરવું હોય તો ગાંધીજીના વિચારોને છીટકી રહેવાને બદલે પરિસ્થિતિજન્ય પરિસ્થિતિમાં ગાંધીના મુખ્ય વિચારને કેન્દ્રમાં રાખીને આપણું પોતાનું તંત્ર ગોઠવી શકીએ. એ તો માંદે એ જ નારાયણ ભાઈ આ જ કહેતા હતા. એ અમારે કોઈ સરકાર પણ જો ગંભીરતાપૂર્વક જો ગાંધીનું કામ કરવા માંગતી હોય તો કરે, એમાં કઈ ખોટું નથી. સરકાર કામ કરે એ ખોટું થોડું, એવું થોડું કે આપણે બાયસ રાખવાની જરૂર નથી કે ભાઈ સરકાર કામ કરે માટે કોઈ એવું નથી. મૂળ વાત એ છે કે ગરીબને જ્યાં જ્યાં જેવી રીતના જે ફાયદો થતો હોય એ ગાંધીનું જ કામ છે એમ મને લાગ્યું. એના મેં 3 કેસ સ્ટડીઝ આપ્યા છે. આભાર સાહેબ. ફાલ્ગુનીબેન મિસ્ત્રી, આપને કંઈક પૂછવું છે પૂછી શકો છો. હેલો દિલીપ સર, હું ડોક્ટર ફાલ્ગુની મિસ્ત્રી બોલું છું, શ્રી સરસ્વતી કોલેજ ઓફ સોશિયલ વર્ક મોરિયાણાથી. સર, મારો એક પ્રશ્ન હતો કે જે આ ગ્રામ અભ્યાસની હમણાં આપણે વાત કરી, તો હમણાંનો જોબ જોઈએ તો ગ્રામ અભ્યાસથી સોશિયલ વર્ક તરફ બધા જતા જાય છે, તો એ પાછળ આપણે રીઝન શું? કેમ કે ગાંધીજીની આપણે વાત કરીએ છીએ પણ હમણાંના સમયમાં જોઈએ તો લોકો થોડા એના વિચારોથી અડકતા થતા જાય છે કે દૂર થતા જાય છે, તો એની પાછળ આપણે શું કારણો જવાબદાર ગણી શકીએ? ઇટ્સ અ વેરી ગુડ ક્વેશ્ચન. 50 વર્ષથી હું આ ગ્રામ અભ્યાસ વિભાગ સાથે સંકળાયેલો છું. સિદ્ધિ અથવા આરકતી શું છે કે આજે ગ્રામ વિકાસના જે અભ્યાસ પ્રોગ્રામ છે એ મલ્ટી ડિસિપ્લિનરી પ્રોફેશનલ પ્રોગ્રામ છે. હવે થયું છે શું એ હું તમને સમજાવું કે ભારત સરકારમાં પણ ગ્રામ વિકાસનું જે આપણું જે માળખું છે એ હજુ એક્સેપ્ટ છે. એ લોકો MSW ને એક્સેપ્ટ કરે છે પણ MRS ને એક્સેપ્ટ જલ્દી નથી કરતા, કારણ કે અમને કે હજુ ખ્યાલ જ નથી આવતો કે આમાં શું છે. એક વસ્તુ એ, બીજી વસ્તુ કે એને અમે બહુ જ પ્રયત્ન કર્યો રેકોગ્નાઇઝ કરવાનો પણ એ થતો નથી. એને કારણે એટલે જે સરકારી સેક્ટરમાં ગવર્મેન્ટ સેક્ટરમાં જે ડેવલપમેન્ટની જે ઓપોર્ચ્યુનિટી મળે એ ગ્રામ વિકાસમાં વધારે જાણકાર જે MRS નો છોકરાઓ એને મળવી જોઈએ. એને બદલે હવે MSW વાળા મળે છે, કારણ કે MSW માં શું છે કે પાછું એને આ પ્રકારનું કામ કરવાની તાલીમ મળે જ છે, તો પછી આનો શું કરવું એમ કરીને આને ઓછું મહત્વ આપવામાં આવે છે. ઇવન એક દાખલો તમને આપું, એગ્રીકલ્ચર ડેવલપમેન્ટમાં MRS માં BRS અને MRS BRS માં આખું વર્ષ 5-4 વર્ષ આપણે એગ્રીકલ્ચરનું શીખવાડીએ છીએ અને એગ્રીકલ્ચર યુનિવર્સિટી પોતે આને સ્વીકારતી નથી. MRS તો સ્વીકારતી કે MRS કે અમારે એગ્રીકલ્ચર BSc કે એગ્રીકલ્ચર ના લાગે આ પ્રથમ છે. ત્રીજું જે મહત્વનું કામ છે એ NGO સેક્ટર છે. NGO સેક્ટર અત્યારે ડ્રાયઅપ થઈ રહ્યું છે, કારણ કે શું છે સરકાર એને પ્રમાણમાં મહત્વ આપતી નથી. અત્યારે જાત જાતની કટોકટી, એક મોટી એક મોટા મોટો આધાર એનો CSR કોર્પોરેટ સેક્ટર હતું જેમાંથી એને પૈસા મળતા હતા, એને ઘટવા માંડ્યા. અને અત્યારે મોટી સંસ્થાઓને CSR નું ફંડ મળે છે પણ નાની સંસ્થાઓને તો મળતું જ નથી. એટલે NGO માં જે NGO એ મોટા મોટું સેક્ટર આપણું રોજીરોટીનું, એમાં એ રોજીરોટીનું એ રોજીનું પ્રમાણ ઘટતું ને ઘટતું જ જાય છે. એટલે હવે જો આવા પ્રકારે આ જે MRS કે કહેવાતી MS એને જો વધારે જીવંત કાર્યક્રમો બનાવવા હોય તો એને વધારે વધારે વાસ્તવિક બનાવવા પડે, એને એવી રીતના કરવા પડે કે ગવર્મેન્ટ સેક્ટર સાથે પણ કામ કરી શકે, પબ્લિક સેક્ટર સાથે કામ કરી શકે અને પ્રાઇવેટ સેક્ટર સાથે પણ કામ કરી શકે. એવી એમને તાલીમ આપણે આપવી પડે. એવું થશે
તો જ આ બધા કાર્યક્રમો થશે. અત્યારે ભયંકર સ્પર્ધા ચાલે છે, એ સ્પર્ધામાં આપણા પર નવા વેપન્સ ઉમેરવા પડશે. થેન્ક યુ સો મચ સર, થેન્ક યુ સો મચ. ફાલ્ગુનીબેન, હું તમારા પ્રશ્નમાં થોડુંક મારી તરફથી ઉમેરીશ, કારણ કે હું એક ઇન્ટરમીડિયેટ જનરેશન છું, જે આજની નવી પેઢી જે આઈફોન વાપરે છે તેને પણ જોઈ રહી છું, અને જ્યારે બટનવાળા મોબાઈલ હતા અને પેલા ચકડા ફેરવીને ફોન કરતા એ જનરેશનને પણ મેં જોઈ છે. મને એવું લાગે છે કે આપણે વધારે ને વધારે ઇન્ટરડિસિપ્લિનરી અને મલ્ટીડિસિપ્લિનરી કામ કરીએ, અને ખાલી ગાંધીવાદીને અલગ ન પાડતા જીવનના બધા જ ક્ષેત્રોમાં વિદ્યાર્થીઓને ગાંધીયન આસ્પેક્ટ ઇન્ક્લુડ કરાવીએ તો કદાચ એ વધારે અટ્રેક્ટિવ થઈ જાય. અત્યારે શું થઈ જાય છે કે MRS BRS ના સ્ટુડન્ટ્સ હોય કે સોશિયોલોજીના સ્ટુડન્ટ્સ હોય, એ લોકો વધુ ગાંધી વિશે એના વિચાર વિશે ભણે, ક્યાં તો પર્ટિક્યુલર સેક્ટર અમુક જ ક્લાસ ઓફ સ્ટુડન્ટ એવા હોય છે જે ગાંધીયન પ્રિન્સિપલ્સ વધારે ભણે છે, જ્યારે સાયન્સ એન્ડ ટેકનોલોજી વાળા ઓછું ભણે છે. તો આ બધા ડિફરન્સીસ રાખવાનો મતલબ નથી, બધાએ કોમન પ્લેટફોર્મ પર આવવાની જરૂર છે. કોમન પ્લેટફોર્મ થઈ જાય તો બધા જ વિદ્યાર્થીઓને આનો ટેસ્ટ મળે. એકવાર એને તમે ટેસ્ટ કરો પછી તો એનો લાવો લેતા એ શીખી જશે. પણ આપણે આ કોમન પ્લેટફોર્મ ઊભું કરવાની જરૂર છે, અને આ બધા જ ક્ષેત્ર માટે છે. બીજું એ છે કે ઘણીવાર એવું હોય છે કે નવી જનરેશનને જૂની રેસીપી ના ચાલે, તો નવી જનરેશનને જૂની રેસીપી માટે તમારે એને આજના તૌર તરીકામાં એને સુધારા વધારા અને એને ગાર્નિશ કરીને આપવી પડે. જેમ આપણે ટ્રાઇબલ આર્ટને હવે મોડર્ન નો સમાજના રિક્વાયરમેન્ટ પ્રમાણે એના ઢાંચામાં એને મિક્સ કરીને ટ્રાઇબલ આર્ટ પ્રેઝેન્ટ કરીએ છે તો લોકોને ગમે છે, એવી જ રીતે ગાંધીયન પ્રિન્સિપલ્સને પ્રેઝેન્ટ કરવાના માળખા બદલવાની જરૂર છે. એ બદલી નાખશું તો પ્રિન્સિપલ્સ ડેફિનેટલી પહોંચશે, અને જે છોકરાઓને આ ડ્રાય લાગે છે કે આ બધી શું ચર્ચા ચાલે છે એ વસ્તુ કદાચ નહીં થાય. આ હું એઝ એન શિક્ષક કહું છું, આ ખાલી મારા વ્યૂઝ છે, કદાચ તમને આનાથી એક વધારે આઈડિયા આવો. એક ચેતનભાઈ મહેતા ક્યારના રાહ જોઈને બેઠા છે, તો સાહેબ તમે જ તમારા પ્રશ્નો ઉપસ્થિત કરો. મેં તમારા પ્રશ્નો ચેકબોક્સમાં વાંચ્યા, પણ જો તમે બોલી શકો તો વધુ સારું. ચેતનભાઈ મહેતા, તેઓએ ચેટબોક્સમાં થોડા પ્રશ્નો મૂક્યા છે, હું વાંચું છું. આજના સમયમાં લોકતાંત્રિક વિચાર ખરેખર કેટલું સરકાર પાડે છે? સરકારની આંખ ખોલવા શું કરશું? આજના સમયમાં ગ્રામ પંચાયતની ખરી સત્તા સરપંચ નહીં પણ તલાટી પાસે છે. શું લોકતંત્રનો વિકાસ કે લોકતંત્રનો અવકાશ છે ખરો? આ ચેતનભાઈ મહેતાના પ્રશ્નો છે સાહેબ, આપ આના ઉપર કઈ ટિપ્પણી કરશો? એ તો બહુ સુંદર પ્રશ્ન છે, પણ એનો જવાબ એ છે કે એ તમે જો પંચાયત ધારો વાંચો ગુજરાતનો, ને તો તમને ખ્યાલ આવશે કે પંચાયતોને પુષ્કળ સત્તાઓ આપવામાં આવી છે, પણ એ સત્તાઓ ના અમલીકરણ કરવા માટે જે જાગૃતિ હોવી જોઈએ એ જાગૃતિ ક્યાંથી આવે? જેમ કે પંચાયત કરતા તો ગ્રામ સભાને વધારે સત્તા છે, પણ ગ્રામ સભામાં તમે બોલાવો તો 100 માંથી 5 પણ નથી આવતા. લોકોની જાગૃતિ નથી. સરકાર પાસે, સરકારે પણ કરી દીધું છે, પંચાયત એટલી સત્તાઓ છે, તલાટી તો સામાન્ય ક્લાર્ક છે, પણ આ જે પંચાયતના સભ્યો છે, પંચાયતના સરપંચ વગેરે, એની અજ્ઞાનતાનો લાભ લઈને તલાટીઓ આ કાર્યતંત્ર પર ચડી બેસી છે. ખરેખર તો જો પંચાયત જાગૃત હોય તો પંચાયતના સભ્યો જાગૃત, અને આની એક જવાબદારી સરકારની પણ છે. હું છે તે નેશનલ લેવલ મોનિટર હતો પંચાયતોનો, અને મેં તપાસ કરી કે ભાઈ તાલીમોનું શું, તો 5 વર્ષમાં 1 વાર 4 દાડાની તાલીમ આપે અને પછી છું, પૈસા જતા રહે અને લોકો જતા રહે, આ કઈ ચાલે નહીં. પંચાયતની જો આપણે ક્ષમતા વધારવી હોય, લોકોની ક્ષમતા વધારવી હોય, તો સતત તાલીમોના કામો થવા જોઈએ, સતત એમના કૌશલ્યમાં વધારો થવો જોઈએ. ડેવલપમેન્ટ પ્લાન બનાવવાની સરકાર વાત કરે છે, પણ બનાવતા કોને આવડે છે?
સોશિયલ ઓડિટિંગની વાત કરે છે, પણ એ કરતા કોને આવડે છે? અને મને જરા ડાઉટ છે કે આ બાબતમાં સરકાર થોડી ધીમી છે, અને એટલા માટે લોક જાગૃતિ થાય તો જ પંચાયત બળવત્તર બને, અને તો જ ગાંધીજીનું પેલું સ્વપ્ન છે તે પાસ થાય, એ સફળ થાય. પણ મારો કહેવાનો મુદ્દો એટલો છે કે ભાઈ વ્યવસ્થાઓમાં પણ ગાંધીજીના જે કાર્યો કરવાના છે એ બધા સાધનો, એ બધી સંસ્થાઓ, એ બધા વિચારો આપેલા જ છે, પણ એને સફળતાપૂર્વક અમલ કરી કરાવવાનું કામ આપણે સરકાર પાસે કરાવવું હોય તો આપણે પ્રજાની એ જાગૃતિ હોવી જોઈએ. થેન્ક યુ. થેન્ક યુ સર. આપણે એક બેન છે કિંગ ગેમિંગ ના નામથી, પ્લીઝ તમે અનમ્યુટ થઈને પૂછી શકો. આઈ એમ સોરી, તમારું નામ મને બીજું કઈ ખ્યાલ નથી. નીવા જોશી બોલું છું. હેલો. હા બોલો. હા, નીવા જોશી બોલું છું ભરૂચ થી. સંભળાય છે? સંભળાય છે. હા હા હા. હવે પ્રશ્ન તો નથી, મને પંચાયત રાજ નું જ્ઞાન નથી સર, પણ જેટલું સાંભળ્યું ઘણું બધું જાણવા મળ્યું, અમુક પ્રશ્નોના ઉકેલ પણ મળ્યા. પણ નેહલબેનની વાત સાથે સહમત છું કે જે એજ્યુકેશન ને અત્યારના સમય ને માનસિકતા એ પ્રમાણે અત્યારે હું જેટલું જોઉં છું, અનુભવું છું, તો સૌ છેવાડાના ગામોને બાદ કરતા લોકો એટલા બધા સ્માર્ટ અને માનસિકતા એટલી ફાસ્ટ બદલાઈ રહી છે બધી જ રીતે, બધી જ સગવડોના રીતે બધાને, એ જે ગાંધી વિચાર છે એ તો ઘૂસાઈ ગયા એવું છે. અને નીતિમત્તા જે મૂલ્યોનું જે પતન થયું છે, એટલે મને મનમાં એવો વિચાર આવે છે કે જો બાળકોને દરેક સ્ટાન્ડર્ડમાં, મને ખ્યાલ નથી એજ્યુકેશન સિસ્ટમ પ્રમાણે કે તમે ગાંધીજી વિશે કંઈક હોય જ, એટલે જો બાળ માનસમાં એ સ્થાપિત થશે, જો બાળકોમાં એ ઉતરશે, તો અત્યારનો જમાનો એવો છે કે બાળકો ઈચ્છે માતા પિતા પાસે કરાવે છે કોઈ પણ રીતે, એટલે એ એ સંસ્કાર જો બાળકોમાં જશે તો એ એ પછીની જે પેઢી છે એ કદાચ થોડી ગાંધી વિચારોથી પ્રભાવિત હોય, એવું શક્ય થઈ શકે? હલો. હા હેલો, સંભળાય છે? હલો. હા હા, સંભળાય છે, સંભળાય છે. ઓકે ઓકે. હા સર, આ એમનો પ્રશ્ન નથી, ખાલી એમના વિચારો રજૂ કરે છે. તમે એમના વિચાર સાથે સહમત છો? ને એ શક્ય બની શકે એમ, કારણ કે હું પણ ગાંધીજીનું ઘણું બધું વાંચન મારું હોય છે, પણ આ પ્રશ્ન મને સતત સતાવ્યા કરે છે, ને કઈ વિચારું છું ને એમ થાય કે અત્યારનો જે સિનેરિયો છે, જે તમે લોકો બધાએ વાત કરી, એ પ્રમાણે કઈક જુદી રીતે પીરસવું પડે એમ, કે બદલાવ લાવવા માટે. એક વાક્યમાં જવાબ આપું કે ગાંધીજી નઈ તાલીમની જે સ્કીમ છે એ સિસ્ટમમાં બુનિયાદી તાલીમ, એટલે રાઈટ ફ્રોમ લોએસ્ટ લેવલ, પહેલા ધોરણથી છેક સુધી ભણાવવા વ્યવસ્થા હતી, પણ એ સિસ્ટમ ફેલ્યો. એ સિસ્ટમ ફેલ્યાર્થમાં કે એને જેને અમલ કરવો હતો એ લોકો બાબા અમલ કરો ને, સરકારે પછી એને બંધ કરી દીધું. અત્યારે બહુ ઓછા પ્રમાણમાં આવા છે, કરું પણ ઓછા પ્રમાણમાં આ ચાલે છે. બુનિયાદી તાલીમ, બેઝિક એજ્યુકેશન રાઈટ ફ્રોમ ફર્સ્ટ ચાઇલ્ડહુડ, એ વ્યવસ્થા તો ગાંધીજીએ કરેલી જ હતી, કારણ કે એમને ખબર હતી કે નીચેથી ઉપર શિક્ષણનો વિકાસ થાય. થેન્ક યુ. થેન્ક યુ. જોશી મેડમ, આઈ કમ્પ્લીટલી અગ્રી વિથ યુ, અને હું તમને બે વસ્તુ આમાં એડિશનલ કહીશ. આજની જનરેશન જેને આપણે ભણાવી રહ્યા છે કે જેને જોઈ રહ્યા છે, એનું એકચ્યુઅલી આઈક્યુ લેવલ અને એનું સ્પિરિચ્યુઅલ ક્વોશન્ટ આપણા ઉપસ્થિત જનરેશન કરતાં ખૂબ ઘણું આગળ છે, અને પ્રેઝન્ટ એજ્યુકેશન સિસ્ટમ જે છે એને મેચઅપ કરી શકે એ લેવલ પર નથી. હવે એના માટે આ જે ગેપ થઈ ગયો છે, એ ગેપ ફિલઅપ કરવા માટે ડેફિનેટલી તમારે નવી રેસિપી જનરેટ કરવી પડે, અને જે વિચારો ગાંધીજીના છે એ વિચારો ઇમોર્ટલ છે. એટલે આમાં કેવું છે કે એમને એમના જીવનનો આખો સાર આપેલો છે. હવે એ જે સાર છે એ વિવેકાનંદ કે ગાંધીજીના કે કોઈ આવા મોટા મહાનુભાવોના વિચારો છે એ સદીઓ સુધી બધા જનરેશનને એપ્લિકેબલ રહે એવા તો રહેવાના જ, પણ આપણે એને બાળક સુધી કેવી રીતે પહોંચાડીએ છે એ બહુ અગત્યનું છે. એટલે સિસ્ટમમાં સુધારની ખૂબ જ આવશ્યકતા છે, ને ખાસ કરીને એના માટે
પેરેન્ટ્સે આગળ આવવું બહુ જરૂરી છે, કારણ કે આમાં બેઝિકલી પેરેન્ટ્સનો રવૈયો કેવો પોતાના બાળકના એજ્યુકેશન માટે એ વધારે ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. અને ટુકડે ટુકડે તો ગાંધીજીને બધા જ ભણે છે, જેમ કે મેનેજમેન્ટમાં ગાંધીયન મેનેજમેન્ટ આવી ગયું, ગાંધીયન એન્જિનિયરિંગ ના વિષયો પર કોમ્પિટિશનો આજે જ બીજી તારીખે યોજાઈ છે, ગાંધીયન સ્ટડીના લઈને પીસ એજ્યુકેશન આવ્યું. પણ અનફોર્ચ્યુનેટલી ગાંધીજી એઝ એન હોલસમ આપણે સ્ટુડન્ટ્સને પ્રસ્તુત નથી કરી શક્યા. તો હું માનું છું એ એ પહેલ થવી જોઈએ. અને તમારી વાત બરાબર છે કે નાનપણથી આ આવવું જોઈએ, જેમ પંચતંત્રની વાર્તાઓ સંભળાવીએ છે તેમ ગાંધીજીના પણ આ રીતના થોડા એમના ઇન્સિડન્સીસ ને પ્રિન્સિપલ્સ જો બુક્સમાં વધારે આવે. કારણ કે મારી પણ અન્ડરસ્ટેન્ડિંગ પ્રમાણે અત્યારની ટેક્સ્ટ બુક્સમાં કઈ ગાંધીજી વિશે એટલું બધું નથી આવતું જે નથી, અને જે આવે છે એ ફક્ત લાઈફ હિસ્ટ્રી ક્યાં તો હિસ્ટ્રી ઇન્ડિપેન્ડન્સના હિસાબે જે લખાય છે, પણ ગાંધીજીના પ્રિન્સિપલ્સ વિશે કંઈ ખાસ નથી આવતું. તો એ નવી એવું આશા રાખીએ કે એનઈપી 2020માં આ સુધારા આવે અને એમાં ગાંધીયન પ્રિન્સિપલ્સને ઇન્ક્લુડ કરે અને નવા આપણા બાળકોની નવી જનરેશનને આ કંઈક જાણવા મળે, તો કદાચ એ જે ગેપ બન્યો છે એ ફૂલફિલ થાય. અને પછી તો પર્સનલ અને મારા જેવા લોકોએ પ્રયત્નશીલ રહેવું કે ગમે ત્યાંથી આ લિંક જળવાઈ રહે, તો જ ધીરે ધીરે ટીપે ટીપે સરોવર ભરાય તેમ કસેક ને કસેક બાળકો પકડી લેશે. કારણ કે એવા બાળકો તો છે જ કે જે આ વસ્તુ સમજે છે, પણ એના સુધી આપણે પહોંચી નથી શકતા. એટલે આને નવા નવા ચલણમાં જો પ્રસ્તુત કરવામાં આવે તો ચોક્કસ આજની જનરેશન બહુ જ સ્માર્ટ છે, તેઓ સમજે છે કઈ વસ્તુ એના લાભમાં છે ને કઈ વસ્તુ નથી. એને જો એવું સમજાશે કે ગાંધીયન પ્રિન્સિપલ ફોલો કરવાથી મારા જીવનમાં ઘણા લાભો થશે, તો એ તમને ને મને ગાંઠ્યા વગર ફોલો કરશે. આપણે કેવું પણ પણ એ કરવા માટે આપણી જનરેશને ખૂબ મહેનત કરવાની જરૂર છે. ખાસ કરીને એજ્યુકેશન સિસ્ટમ બદલાવી જ જોઈએ, અધરવાઇઝ આ શક્ય જ નથી. તો જો કોઈ બીજાના પ્રશ્નો હોય તો લઈએ, અધરવાઇઝ આપણે 8:20 થઈ ગઈ છે અને આપણે કાર્યક્રમના અંતમાં છીએ. તો કોઈ બીજાના કોઈ પ્રશ્નો ક્યાં તો કોઈકે કંઈક શેર કરવું હોય તો એ કરીએ, અધરવાઇઝ આપણે આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરવા પર જઈએ. મગન વસાવાએ હાથ ઉપર કર્યો છે, આપ કઈ કહેવા માંગો છો? હા જી, આપ બોલી શકો મગનભાઈ. હેલો. હા જી, સંભળાય છે, બોલો. હેલો, અવાજ આવે? હા હા, અવાજ આવે છે. મેડમ, હું એમએસડબલ્યુ કોલેજ મોરેણાથી બોલું છું. વેબિનારમાં મેં થોડુંક લેટ થયેલો છું, થોડુંક સાંભળ્યું છે દિલીપ શાહ સાહેબ પુસ્તક છે, એટલે મેડમ મગનભાઈ તમારો અવાજ વચ્ચે વચ્ચે કપાઈ જાય છે. અમલ થઈ શકે છે કે ના થઈ શકે? હું સમજુ છું તમે આવું પૂછવા માંગો છો કે ગાંધીજીના રચનાત્મક કાર્યો અત્યારના જનરેશનના હિસાબે અમલ થઈ શકે કે કેમ. શું હું સાચું સમજી? હા જી, સાહેબ આના માટે ઉત્તર આપશો. હા, એટલે રચનાત્મક કાર્ય ની વાત જે ગાંધીજીએ કરેલી એ હવે આપણે નવા સંદર્ભમાં રજૂ કરવી પડે. એ અર્થમાં કે જેમ કે ભાઈ આપણે ત્યાં એક માળખું છે નેશનલ એનએસએસ નું, નેશનલ સોશિયલ સર્વિસ, એવા બધા ઘણા માળખાઓ આપણે નક્કી કર્યા છે. એને આપણે ગ્રામ કક્ષાએ ગ્રામ વિકાસના કામોમાં જોતરવા જોઈએ. અને એ જે રચનાત્મક કાર્યક્રમમાં ગાંધીજીએ તો બધા ઘણા કાર્યક્રમો આપેલા, એ 11 કાર્યક્રમમાંથી દાખલા તરીકે
આપણા ગુજરાતમાં દારૂબંધીનો પ્રશ્ન છે. આપણા ગુજરાતમાં આપણે સદભાગ્ય છે કે આપણે દારૂબંધી કરી છે, પણ એ દારૂબંધી સાચા અર્થમાં એને અમલિત થાય એ મોટું રચનાત્મક કામ છે, એ આપણે કરી શકીએ. એમાં બીજી કોઈ ચિંતા નથી હોતી, એ તો સરકારને પણ ગમે. તો આપણે જો કોઈ એવો અભિગમ રાખીએ તો થાય, પણ એને માટે સારી સ્વૈચ્છિક સંસ્થાઓ જે કામ કરે છે તે સંસ્થાઓ અને બીજું નેતૃત્વ જો આપણને પ્રાપ્ત થાય તો થોડાક નવા પરિવર્તનો સાથે ગાંધીજીના જે રચનાત્મક કાર્ય અમલિત થાય જ એમાં મને કોઈ શંકા નથી. થેન્ક યુ. થેન્ક યુ સર. તો આપણે કાર્યક્રમના અંત તરફ છીએ. મગનભાઈ, તમને આશા રાખીએ છીએ તમને જવાબથી સંતુષ્ટિ મળી હશે. તો હા મેમ, તો હું હવે ભૂમિને વિનંતી કરીશ કે તેઓ વોટ ઓફ થેન્ક્સ આપે અને જેથી કરીને આ સેશન આપણે સમાપ્ત કરી શકીએ. Thank you. Thank you all the participants and book lovers for joining this program. Thank you Dr. Dilip Bhai Shah for giving this wonderful review of book. On behalf of Rutuja, I extend really hearty vote of thanks to our speaker Dr. Dilip Bhai Shah, who spared his time from his schedule to grace the program. Today we had an opportunity to hear your thoughts, and this will surely be going to encourage us in our future events. आप सभी का इस कार्यक्रम में उपस्थित होने के लिए हम हार्दिक धन्यवाद करते हैं और आशा रखते हैं कि आगे भी आप इसी तरह हमारे साथ जुड़े रहेंगे. शुभ रात्रि एंड अस्त. थैंक यू एवरीबॉडी.